माता की। आजादी ना आ पावन पर्वे अपने सौनी वच्चे उपस्थित दमण दीव ना लोकप्रिय सांसद भाई श्री लालू भाई, जिला पंचायत का अध्यक्ष भाई श्री रामजी भाई, नगर पालिका ना अध्यक्ष बहन रजनी बेन, पूर्व सांसद भाई श्री नट्टू भाई, भाई श्री सीताराम भाई, स्वातंत्र सेनानी परिवार ना सौ परिवारजनों, तमाम राजकीय पक्ष ना सौ आगेवानो, फौजियों ने हूँ अभिनंदन करूं छु, वंदन करूं छु। देश की आंतरिक सुरक्षा ने मजबूत करवा माटे निरंतर प्रयास करते रहेगा हमारा पुलिस दल ने होमगार्ड ना जवानों ने। आप सब ने स्वातंत्र पर्व की हृदय पूर्वक की शुभकामनाओं पाठवू छू। मित्रों आज अपनी सौनी वच्चे देश ना अन्य पांच राज्यों माथी मणिपुर होय, गोवा होय, बिहार होय, એવા રાજ્યમાંથી પધારેલા કલાકાર મિત્રો અને પ્રતિનિધિઓને હું હૃદયપૂર્વક એમનું સ્વાગત કરું છું, અભિનંદન કરું છું। મિત્રો કદાચ મને એમ લાગે છે દેશની આઝાદીના 75 વર્ષ પૂરા થયા। ખાનવેલના ઇતિહાસમાં કદાચ આ પહેલી ઘટના હશે રાષ્ટ્રીય પર્વ ની રાજ્ય સ્તર ની ઉજવણી થતી હોય આ કદાચ ઇતિહાસ ની પહેલી ઘટના। બનાવવાનું હાઈસ્કૂલ બનાવવાનું શ્રેય આ સંઘ પ્રદેશ અમારા અધિકારીઓને હું હૃદયપૂર્વક અભિનંદન આપું છું। એમના સફળ પ્રયાસો ના કારણે આપણને સુંદર મજાની આ વ્યવસ્થા ઉભી કરવામાં સફળતા પ્રાપ્ત થઈ છે। મિત્રો એટલું જ નહીં, અંબોલી મંદોની રાંધા આ ત્રણ જગ્યાએ યુવાનો માટે સુંદર મજાની હોસ્ટેલ પણ બનાવવાનું કામ અત્યારે ચાલી રહ્યું છે અને ટૂંક સમયમાં આ કામ પૂર્ણ થશે। લગભગ 300 કરોડ કરતા વધુ રકમના ખર્ચે હાઈસ્કૂલો અને હોસ્ટેલ બનાવવાનું કામ આ સંઘ પ્રદેશ દ્વારા હાથ ધરાય। પેલા 2 કરોડ 5 કરોડ ની વાત આવે રાજી રાજી થવાની, 300 કરોડ રૂપિયા જેટલી માત્ર રકમ માત્ર હાઈસ્કૂલ ના નિર્માણ માટે કરવામાં આવ્યું છે। એ કદાચ મુંબઈ ની જે ઉત્તમ હોસ્પિટલો હોય એ જ પ્રકારે સેન્ટ્રલી એર કન્ડિશન હોસ્પિટલ આ સંઘ પ્રદેશમાં બનવા માટે જઈ રહી છે, એનો તમને લાભ મળશે। એટલું જ નહીં, મરવણમાં પણ 300 બેડની હોસ્પિટલ દમણ ખાતે આવનાર દિવસોમાં ટૂંક સમયમાં બની અને તૈયાર થઈ જશે। સેલવાસા અને દમણ ખાતે નર્સિંગ કોલેજ માટે નવી કોલેજના બિલ્ડિંગના નિર્માણનું પણ આ સંઘ પ્રદેશે આયોજન કર્યું છે। મિત્રો મને જણાવતા આનંદ થાય, કદાચ હું ખૂબ ભાગ્યશાળી વ્યક્તિ છું, જેના ઘર ઉપર છાપરું નથી, જેના ઘર ઉપર છત નથી, એવી મારી મિંદો મંદોની સિંધોની રાધા સુરંગી વેલુગા આ વિસ્તારની આદિવાસી દીકરી જેને મુંબઈ જોયું નથી, એવી મારી દીકરી અહીંયાથી જયારે ભણી નર્સિંગ કર્યા પછી એનું કેમ્પસ ઇન્ટરવ્યુ થાય અને એ કેમ્પસ ઇન્ટરવ્યુના અંતે
એને મુંબઈની ઉત્તમમાં ઉત્તમ હોસ્પિટલોમાં જ્યારે એને જોબ મળે, એને જ્યારે કામ કરતી ત્યાં જોઈએ, ત્યારે હૃદયને ઠંડક થાય. એમ મને એમ થાય કે મારી દીકરી કેવા ઉત્તમ જગ્યાએ પોતાની જવાબદારી નિભાવે. એક ઉત્સવનો માહોલ બન્યો હોય એવા માહોલનું નિર્માણ થયું. આખું ખાનવેલ હિલોળે ચડ્યું. માત્ર ખાનવેલ નહીં, આ વિસ્તારની બહારથી 13 જેટલી પંચાયતો, એ પંચાયતનો પ્રત્યેક નાગરિક, બાળ વૃદ્ધ મહિલા, મારો યુવાન અને વાલા ભૂલકાઓ, હું જોઉં છું ગઈકાલ રાતથી જાણે આખા ગામની અંદર એક ઉત્સવના રૂપમાં ઉજવણી કરી રહ્યા હોય એવા દ્રશ્યો મને જોવા મળ્યા છે. મિત્રો, આ એ ખાનવેલ વિસ્તાર કે જેનો મારો જે વિસ્તાર મારો આદિવાસી બી એમને આ રાજ્ય સ્તરની ઉજવણીમાં ભાગીદાર બનાવવા માટે આ અહીંયા કાર્યક્રમ કર્યો. વર્ષો સુધી આ વિસ્તાર વંચિત રહ્યો. આ એ વિસ્તાર છે, અહીંયાથી લશ્કરના જવાનો અને પોલીસ દળના જવાનોને પણ પોતાની ફરજ બજાવી રહ્યા છે. પ્રદેશની મુક્તિ માટે સંગ્રામ કરનાર સાથે પણ કદાચ આ વિસ્તારમાંથી પૂરતો ન્યાય નહીં મળ્યો. રાજનેતાઓએ પણ અનેક પ્રયાસ આ ક્ષતિપૂર્તિ માટે રાજકીય પ્રયાસો થયા, સામાજિક પ્રયાસો થયા, ધાર્મિક પ્રયાસો થયા, વૈજ્ઞાનિક પ્રયાસો થયા, કૃષિ ક્ષેત્રે આમૂલચૂલ પરિવર્તન કરવા માટેના નિષ્ઠાપૂર્વકના પ્રયત્નો થયા, આરોગ્ય ક્ષેત્રે બદલાવ લાવવા માટે આરોગ્યની સુવિધા ઉત્તમ બને એના માટે પણ પ્રયત્નો થયા, શૈક્ષણિક ક્ષેત્રે પણ અનેક સુવિધાઓ ઉપલબ્ધ થાય એવા સૌ કોઈએ પ્રયાસ અનેક પ્રયાસો કર્યા છે. પરંતુ